વિડીયોની અંદર તમે જે બાઇક જોઈ રહ્યા છો, આ બાઇક વેચવાની છે વીર ભાનુભાઈને, જેમના ઓનર છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયોની અંદર તમને હું ટોટલ માહિતી બાઇકની આપી દઈશ. એકદમ ઓછું ચલાવેલું ને ફૂલ સાચવેલું આ CD 110 ડ્રીમ ગાડી છે, હોન્ડા કંપની છે. વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઈક શેર, આવા વિડીયો દરરોજ જોવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. હોન્ડા કંપનીનું CD 110cc નું ડ્રીમ ગાડી વેચવાનું છે, જેમના ઓનર છે વીર ભાનુભાઈ. ગાડીના મોડલની વાત કરું તો 2017ના મોડલની આ બાઇક છે. 10મો મહિનો ને 27 તારીખ, એટલે કે 5 વર્ષ, અંદાજિત 5 વર્ષ જૂનું આ બાઇક છે. અને વન ઓનર જોવા મળશે, એટલે કે એક જ માલિકે ચલાવેલું બાઇક છે. કંપની ફિટિંગ એન્જિન છે. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાઇકમાં સડો પણ ક્યાંય જોવા નહીં મળે. ટોપ કન્ડિશનમાં બાઇક છે, ફૂલ સાચવેલી. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, એકદમ સારી અને સાચવેલી બાઇક છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ બાઇક રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલા બાઇકના માલિકનો કોન્ટેક કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક રૂબરૂ જોવા જાવ તો બાઇકના માલિકનો કોન્ટેક કરીને જજો, કેમ કે વેચાઈ જશે બાઇક તો તમારે ખોટો ધક્કો થશે. બાકી બાઇક એકદમ સારું છે, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં અત્યારે બાઇક જોવા મળશે. વધારે માહિતી માટે બાઇકના ઓનરનો કોન્ટેક કરી લેજો. ડોક્યુમેન્ટ પણ કમ્પ્લેટ છે બાઇકના. ટાયર પણ એકદમ સારા જોવા મળશે. વધારે માહિતી માટે બાઇકના માલિકનો જ કોન્ટેક કરી લેજો. સાચવેલું બાઇક છે. બાઇકની કિંમત બાઇકના ઓનરે અંદાજિત કિંમત 55,000 રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર બાઇકની કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત ફિક્સ નથી. બાઇક લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો અમરેલી અને ફેરાળી ગામે જોવા મળશે. તમારે આ બાઇક લેવું હોય તો વીર ભાનુભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ઓનરનું નામ છે વીર ભાનુભાઈ અને નંબર છે 98 247 વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.